હેલો ફ્રેન્ડ્સ, હું છું કૃપાલી અને આપ સૌનું સ્વાગત છે તરાદાળના કિચનમાં. ઉપવાસના દિવસો માટે વ્રતના દહીંવડા અને ઉપવાસના મસાલા ઢોસા પછી હજી એક યુનિક રેસિપી લઈને આવી છું, જેનું નામ છે ફરાલી ભજીયા. આ ભજીયાનું કોર ઇન્ગ્રેડિયન્ટ સુરણ છે અને એને હજી ઇન્ટરેસ્ટિંગ બનાવવા માટે આપણે સાથે ફરાલી ચટણી સર્વ કરશું. તો ચલો ભજીયા માટે ચટણી બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલા મિક્સર જારમાં કોથમીર નાખશું. એના પછી આપણે એડ કરશું ખમણેલું નારિયેલ. ચટણીના તીખાસ માટે મોટા કાપેલા લીલા મરચાં નાખશું. લીંબુના રસને બેલેન્સ કરવા માટે સાકર, થોડો લીંબુનો રસ, અને આપણે ઉપવાસ માટે બનાવી રહ્યા છે એટલે આપણે નાખશું સિંધવ મીઠું. સાથે જ ચટણી પીસવામાં સરળ બને એટલે આપણે એડ કરશું પાણી. હવે મિક્સર જારને બંધ કરીને સ્મૂથ થાય ત્યાં સુધી ચટણીને પીસી લેશું. ચટણી પીસીને તૈયાર છે. તમે જોઈ શકો છો કેટલું સરસ ટેક્સચર આવ્યું છે. તમે આ ચટણીને એક એરટાઇટ કન્ટેનરમાં ભરીને ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. હવે મેં આ ચટણીને એક બોલમાં કાઢી લીધી છે. તો ચલો હવે આપણે ભજીયા બનાવવાનું શરૂ કરીએ. આ સુરણને મેં સારી રીતે ધોઈને છાલ કાઢીને મોટું ખમણી લીધું છે અને પછી એને તરત જ પાણીમાં રાખી દીધું છે કે જેથી કરીને કાળું ના પડે. ભજીયાનું મિશ્રણ તૈયાર કરવા માટે સૌથી પહેલાં લઈશ સામાનો લોટ, પછી એમાં એડ કરીશ રાજગીરાનો લોટ. હવે આપણે એડ કરશું આપણા રેસિપીનો કોર ઇન્ગ્રેડિયન્ટ ખમણેલું સુરણ, જેને આપણે સૌથી પહેલાં પાણીમાંથી સારી રીતે નીચવી લેશું અને પછી મિશ્રણમાં એડ કરશું. ધ્યાન રાખજો કે આ સુરણને સારી રીતે નીચવીને મિશ્રણમાં એડ કરજો કે જેથી કરીને આપણું મિશ્રણ ઢીલું ના થાય. ભજીયાના સોફ્ટનેસ માટે દહીં એડ કરશું. તીખાસ માટે લીલા મરચાંની પેસ્ટ, આદુની પેસ્ટ, કાપેલા કોથમીરના પાન એડ કરશું. મેં આની અંદર કોથમીરના સ્ટેમ્સનો વપરાશ નથી કર્યો. હવે આપણે એડ કરશું ભૂકો કરેલા સિંગદાણા. લીંબુના રસની ખટાશને બેલેન્સ કરવા માટે થોડી સાકર નાખશું. થોડો લીંબુનો રસ નાખશું. સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું એડ કરશું અને સારી રીતે મિશ્રણને મિક્સ કરી લઈશું. આ મિશ્રણને પહેલાં આપણે પાણી વગર જ સારી રીતે મિક્સ કરવાનું છે. પછી એમાં થોડું થોડું કરીને પાણી એડ કરશું અને આપણે ભજીયાની કન્સિસ્ટન્સીનું બેટર તૈયાર કરશું. તમે જોઈ શકો છો કે આપણું ભજીયાનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. આવી રીતે હાથેથી મિક્સ થાય એવું ભજીયાનું મિશ્રણ તૈયાર થવું જોઈએ. જેવી રીતના કે આપણે આ મિશ્રણમાં સામાનો લોટ વાપર્યો છે એ થોડું પાણી ઓબ્ઝર્વ કરશે અને આપણું મિશ્રણ થોડું ગાઢું થશે. તો તમને જરૂરત લાગે તો 1 થી 2 ટેબલ સ્પૂન જેટલું પાણી હજી તમે એડ કરી શકો. ભજીયા કન્સિસ્ટન્સીનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો ચાલો આપણે ભજીયા બનાવવાનું ચાલુ કરશું. એના માટે સૌથી પહેલા ગેસ પર તેલ ગરમ કરી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે. તો ચલો આપણે ભજીયા બનાવવાનું શરૂ કરશું. હવે આપણે મિશ્રણનો એક નાનો ભાગ લઈશું અને એને ગરમ તેલમાં મૂકશું. જેવા કે આપણે નાના નાના ભજીયા બનાવવાના છે, આપણે 8 થી 10 નાના પોર્શન લઈને ગરમ તેલમાં એને તળી લઈશું. ભજીયાને મીડિયમ ફ્લેમ પર ગોલ્ડન બ્રાઉન ને ક્રિસ્પ થવા સુધી આપણે એને તળી લઈશું. ક્રિસ્પી ફરાલી ભજીયા તળીને તૈયાર છે. તો ચલો આપણે એને ટીશ્યુ પેપર પર કાઢી લઈએ અને બીજો બેચ ફટાફટ તળી લઈએ. આ ફરાલી ભજીયા મેં સુરણનો વપરાશ કરીને બનાવ્યા છે, પણ તમે આમાં બટાકાની છીણનો પણ વપરાશ કરી શકો છો અને આ બેનું કોમ્બિનેશન કરીને પણ તમે આ ભજીયા બનાવી શકો છો. એનો સ્વાદ પણ સરસ આવશે. ફરાલી ભજીયા પણ તૈયાર છે અને ફરાળની ચટણી પણ તૈયાર છે. તો ચલો આપણે હવે એને પીરસી લઈએ. આ ફરાલી ભજીયાને ફરાલી ચટણી સાથે ગરમ ગરમ પીરસો અને આ રેસિપીનો આનંદ લો. જ્યારે પણ તમારા ઘરે ઉપવાસ હોય આ ફરાલી ભજીયા જરૂરથી ટ્રાય કરો અને અમારી સાથે તમારા કમેન્ટ શેર કરો. ટિલ ધેન હેપી કુકિંગ.